હાલો મિત્રો, આજે આપણે જવાના છે ગોંડલ તાલુકાના ખરેડા ગામે. ત્યાં નાનજી બાપા ભરવાડ સમાજમાં છે અને તેમની આપણે મુલાકાત કરવાની છે. નાનજી બાપાએ એક માનતા રાખેલી હતી અને એ માનતાનું રિઝલ્ટ 4-5 દિવસમાં આવતા અચરંજ પામેલા અને એમને જાણ થતાં અમે ખરેડા ગામે પહોંચ્યા છે અને તેમની મુલાકાત કરશું. અમે પૂર્ણ માહિતી તમને આપશું. આ બાપા છે, એને ખરજવું હતું. કેટલા વર્ષ થયા બાપા? કેટલા વર્ષ થયા તમને ખરજવું હતું? નહીં ને મહિનાથી છે. મહિનાથી હતી. પછી એ તમે કેવી રીતના મટ્યું? મેં જીવણ બાપાની માનતા માની 5 ઓપારીની, એટલે ખરજવું મટી ગયું. અને તમારું ગામ કયું? મારું જીવણ બાપાના સીમાડાની બાજુનું ગામ છે ખરેડા. તમારું નામ? મારું નામ, અમે ભરવાડ જ્ઞાતિ હે, પણ મારું નામ નાનજીભાઈ. નાનજીભાઈ ભરવાડ જ્ઞાતિ છે. અને આ તમને ક્યારે માનતા માની ક્યારે એવી મટ્યું? મને ખબર જ હતી. મેં કીધું બાપાની માનતા માનીશ એટલે મટી જાય, એટલે 4-5 દીમાં મટી ગઈ. 4-5 દીમાં મટી? હા. હવે માનતા ક્યારે ઉતારવા જાવ? માનતા હવે મેં ટાઈમ કોઈ નિશ્ચિત કર્યો નથી. મને સમય મળશે એટલે હું ઉતારી દઈશ. એટલે તમે આ માનતા માની તો કઈ જગ્યાએ માની હતી અને કેવી રીતના માની હતી? આમ કે મંદિરે જઈને માની હતી? ના ના, મેં મારા ઘરે જ માની હતી. ઘરે જ માની હતી. અને કદાચ બીજા કોઈ માનતા માને તો કેવી રીતના માનવાની? બાપાની માનતા જે તમે સોપારી માનો તો એની ડબલ કરવાની થાય છે. એ રીતની માનતા છે. તમે 5 માની હોય તો 10 કરવાની, ત્યાં ધરવાની. એ રીતે બાપાની માનતા. પછી તમને આવો કોઈ બીજો અનુભવ થયો છે કોઈને બીજાને માનતા સફળ થઈ હોય? હા, કોરોનામાં એક ભાઈ, મારો ભાઈબંધ છે, જે કેશુભાઈ નામ છે, કેશોદ બાજુના. એના ઘરનાઓને ઓક્સિજન નહોતું મળતું અને 2 હોશ હતા. અને એ મારી પાસે આવીને એને વાત કરી કે નાનજી બાપા આવું છે, હવે મારે શું કરવું, હું મુશ્કેલીમાં આવું. મેં કીધું ક્યાંય દવાખાને કોઈ સંભાળતું નથી, ઓક્સિજન મળતું નથી, તો હવે શું કરું? મેં કીધું દૈસેથી બાપાની માનતા માની લ્યો અને તમારા ઘરનાને સાંજ સુધીમાં રેડી થઈ જાય તો માનજો બાપા તમારી વારે આવ્યા. એટલે ત્યાં 2 કલાક પછી એને ઓક્સિજન મળતું થઈ ગયું અને બાપાની દયાથી અત્યારે બપોરે તો રાંધવું હોત, અત્યારે તો એને કોઈ જાતની તકલીફ છે નહીં. સારામાં સારું છે. પછી બીજો કોઈ એવો કોઈ અનુભવ તમને થયો કે માનતા માનીને સારું થઈ ગયું? ના, બીજા તો કોઈ અનુભવ નથી. આ તમારી નજર સામેનો દાખલો છે? હા. પછી ઘણા એવા લોકો છે કે બાપાની માનતા 10માં ન્યાન્યા ચડાવી દે, એવું બને ખરી? 10થી કરે તોય હાલે. મંદિરે તમે જવાની જરૂર નથી. અને છતાંય તમે જો મંદિરે માનેલી હોય તો જવું પડે, નકર તમે એટલો વિશ્વાસ રાખો હું દૈસેથી કરી દઈશ, ટાઈમ ન મળે દૈસેથી સ્વીકારી દે. પછી બાપાને સોપારી ચડે કે બીજું કઈ માનતામાં? સોપારી પછી અનેક ચડે, જેવી આપણી શ્રદ્ધા. જાજી સોપારીની માનતા અનેક આવે. સોપારી જ કેમ ચડે બાપાને, એ કઈ ખ્યાલ? હવે એ તો કઈ ખ્યાલ નથી, પણ બધા સોપારી ચડાવે છે એટલે એ ઉપરથી. બીજી તો આપણને આગળની કઈ ખ્યાલ નથી. તમને ખરજવું ક્યાં હતું બતાવશો મને? હા, ખરજવું મને આ પગે હતું, હજી નિશાની છે. નિશાની હજી છે? એટલે આ તમે માનતા માની પછી બીજે ત્રીજે દિવસે મટવા માંડ્યું? 2-3 દિવસ 4-5 દીમાં થાવ રેડી થઈ ગયું. અત્યારે ખાલી સાંભા હે. હવે ખંજવાળ કે એવું કઈ નથી? નહીં, કોઈ જાય નહીં. પછી આ માનતા મહિના પછી કોઈ દવા કે એવું કઈ લ્યો છો તમે? ના, દવા નથી? ના. સરસ બાપા, તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર તમારો.